નમસ્કાર મિત્રો, ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજે આપણે સુરમાના મીઠા અને મધુર લાડવા બનાવીશું। તો લાડવા બનાવવાની શરૂઆત કરીએ। સૌપ્રથમ આપણે 5 કિલો જાડો ઘઉંનો લોટ સાળીને આ રીતે લઈશું। તેમાં જરૂરિયાત મુજબ આપણે મોણ નાખીશું। અહીં તમે તેલ અથવા ઘીનું મોણ લઈ શકો છો। હવે આપણે આ તેલ અને લોટને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું। મિક્સ કર્યા બાદ જરૂરિયાત મુજબ પાણી નાખીશું અને પાણી ખૂબ ઓછું નાખીશું। શક્ય હોય ત્યાં સુધી કઠણ લોટ રાખીશું એટલે ખૂબ સારા લાડુ બનશે। હવે આ રીતે આપણે એના મુઠિયા બનાવી લઈશું। મિત્રો, જેમ લોટની અંદર પાણીનું પ્રમાણ ઓછું હશે એમ પોસા રૂ જેવા ખૂબ સરસ મજાના લાડવા બનશે। તો આ રીતે આપણા મુઠિયા બનાવી લેવાના છે। આપ જોઈ શકો એ રીતે બનાવજો। હવે આપણે મુઠિયા તળવા માટે જરૂરી તેલ ચૂલા પર મૂકીશું ગરમ કરવા માટે। મુઠિયા તેલમાં નાખીશું તળવા માટે। આ મુઠિયા આછા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું, જેથી અંદર ખૂબ સરસ રીતે તળાઈ જશે। એટલે કે મુઠિયા અંદરની સાઈડ ખૂબ સારી રીતે સડી જશે, કાચા ન રહે એ રીતે આપણે છોડવી લઈશું। હવે બહાર કાઢી લઈશું। આ રીતે આપણા મુઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે। તળાયેલા મુઠિયાને આ રીતે 2 ભાગ કરી લઈશું, જેથી ઝડપથી ઠરી જશે। હવે આપણે આ મિક્સરની અંદર મુઠિયાના જે કટકા છે તળાયેલા એ નાખીશું, જેથી મશીનમાંથી આપણને ખૂબ સરસ રીતે ભૂકો થઈને સુરમું તૈયાર થઈને બહાર આવશે। આ સુરમાની વિશેષતા એ હશે કે આ મિક્સરની અંદર એક જાળી એવી ફિટ કરવામાં આવે છે, એટલે કે સુરમું બહુ જાડું નહીં આવે અને બહુ ઝીણું નહીં આવે। એટલે કે લાડવા માટે જે પરફેક્ટ માપ છે એ મુજબ જ સળાય અને બહાર આ રીતે સુરમું તૈયાર થઈને આવી જશે। આપ જોઈ શકો છો। 2.5 કિલો દેશી ગોળ લઈશું અને આ મુજબ આપણે વાતરી લઈશું। ગળનો પાક લેવા માટે 1.5 કિલો ઘી ગરમ કરવા મૂકીશું। તેમાં 2.5 કિલો વાતરેલો ગોળ એડ કરીશું। ખૂબ સરસ રીતે હલાવીશું અને ગોળનો પાક આ રીતે આપણે તૈયાર કરીશું। આ રીતે તૈયાર થયેલ ગોળના પાકને આપણે સુરમામાં નાખીશું। હવે પછી આપણે ગોળનો પાક અને સુરમું ખૂબ સારી રીતે ભેળવી દેવાનું છે, એટલે ઘી, ગોળ અને સુરમું ખૂબ સરસ રીતે મિક્સ થઈ જશે। હવે તેમાં આપણે કાજુ, દ્રાક્ષ એટલે કે સૂકો મેવો નાખીશું। લાડવાના બીબા લઈ લઈશું અને આ બીબા વડે આપણે
લાડવા તૈયાર કરીશું। આ રીતે બીબામાંથી આપણે લાડુ તૈયાર કરીશું। આપ મિત્રો આપની અનુકૂળતા મુજબ હાથેથી પણ લાડવા વાળી શકો છો। એ લાડવા પણ ખૂબ સરસ બનશે, આ લાડવા પણ ખૂબ સરસ બનશે। હવે પછી આપણે ખસખસના બી આ લાડુ પર લગાવી દઈશું। આ રીતે લગાવીશું। આમ આપણા લાડુ તૈયાર થઈ ગયા છે। આ રીતે બધા લાડવાને ખસખસના બી લગાવી દઈશું। આમ મિત્રો કુલ 120 લાડવા તૈયાર થઈ ગયા છે। જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો તથા અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ।